મિત્રો છેલ્લે આપણે મોલારિટી અને નોર્માલિટી ભણ્યા હતા અને એના દાખલા મેં તમને ગણવા આપ્યા હતા, જેની ચર્ચા હમણાં છેલ્લે કરીએ આપણે જવાબ સાથે. હવે એક એકમ એવો છે મોલાલિટી. હજી કવા મોલાલિટી છે, ઓલો હતો એ મોલારીટી હતો, રીટી. આ લીટી બેનો ફેર શું છે એ પછી જોઈએ. પેલા મોલાલિટી કોને કહેવાય એ સમજાવું, ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. મોલાલિટી એની સંજ્ઞા સ્મોલ એમ છે, સ્મોલ એમ. હવે હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું. એમ કીધું કે આ એક મોલલ NaOH નું દ્રાવણ છે, એક મોલલ NaOH. તો એ એક મોલલ NaOH નું દ્રાવણ બને કેમ? તો એક મોલલ NaOH નું દ્રાવણ 1000 ગ્રામ દ્રાવક લેવાનો, એમાં આના અણુભાર જેટલું વજન ઓગાળવાનું. તો NaOH નો અણુભાર કેટલો ભાઈ? તો કે 40. હજી બોલું, અણુભાર જેટલું વજન, અણુભાર જેટલું વજન. તો આ ટોટલ કેટલો બન્યો? તો કે 1040. તો આ થયું એક મોલલ દ્રાવણ બન્યું, એક મોલલ. તો 1000 ગ્રામ દ્રાવક તરીકે મોટા ભાગે પાણી લેવાય છે, દ્રાવક. હવે તમને બે શબ્દથી પરિચિત કરી દઉં. દ્રાવક અને દ્રાવ્ય એ બે ભેગા થઈને તમને ખબર છે દ્રાવણ બને. જેનું પ્રમાણ ઓછું હોય એ દ્રાવ્ય અને જેનું પ્રમાણ વધુ હોય એ દ્રાવક. હવે આપણે એમ કહીએ કે મીઠાનું દ્રાવણ બનાવવું, તો આપણે પાણી લેશું વધારે ને એમાં 1 કે 2 ચમચી મીઠું નાખશું, એ મીઠાનું દ્રાવણ થયું, બરાબર છે. તો પાણી જે હતું ને દ્રાવક થયું, જેનું પ્રમાણ વધુ છે એમાં જે મીઠું ઉમેરું એ વિદ્યાર્થી મિત્રો દ્રાવ્ય થયું. તો 1000 ગ્રામ દ્રાવકમાં 1000 ગ્રામ દ્રાવકમાં એના અણુભાર જેટલું વજન ઓગાળું, અણુભાર જેટલું વજન, અને એ જે દ્રાવણ બને એ જે દ્રાવણ એને કહેવાય એક મોલલ. હવે વિદ્યાર્થી મિત્રો આ જ રીતે ધ્યાન આપજો. આ એમ કીધું એક મોલલ KOH નું દ્રાવણ છે. હાલો, તો એક મોલલ KOH નું દ્રાવણ કઈ રીતે બનાવશો? તો કે 1000 ગ્રામ દ્રાવક એટલે કે 1000 ગ્રામ તો પાણી જ લેવાનું, 1000 ગ્રામ દ્રાવક જ, પણ એમાં એના અણુભાર જેટલું વજન ઓગાળવાનું. તો આનો અણુભાર કેટલો ભાઈ KOH નો? તો કે 56. તો 56 ગ્રામ KOH નાખવાનું. તો આમાં આ દ્રાવક તરીકે આપણે પાણી લઈએ તો 1000 ગ્રામ પાણીમાં 56 ગ્રામ KOH. તો દ્રાવણનું વજન કેટલું થાય ટોટલ? 1056. આ 1040 થયું. તો કહેવાનો મતલબ એવો છે, એને કહેવાય મોલલ. મોલલ એટલે 1000 ગ્રામ દ્રાવકમાં 1000 ગ્રામ દ્રાવકમાં પદાર્થના અણુભાર જેટલા, પદાર્થના અણુભાર જેટલા વજનને ઓગાળતા બનતા દ્રાવણને એક મોલલ દ્રાવણ કહે છે. ફરીથી 1000 ગ્રામ દ્રાવકમાં પદાર્થના અણુભાર જેટલા વજનને ઓગાળતા બનતા દ્રાવણને એક મોલલ દ્રાવણ કહે છે, જેને મોલાલિટી તરીકે ઓળખવામાં આવે છે. તો વ્યાખ્યા લખીએ તો વિદ્યાર્થી મિત્રો, 1000 ગ્રામ દ્રાવકમાં તેના એટલે કે પદાર્થના અણુભાર જેટલા વજનને ઓગાળતા બનતા દ્રાવણને એક મોલલ દ્રાવણ કહે છે. તો આ યાદ રાખજો, મોલાલિટીની વ્યાખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન, થોડીક માહિતી આપી દઉં. આ એક મોલલ NaOH ની એક મોલલ KOH. હવે એક મોલર બનાવવું હોય, એક મોલર KOH. તો વિદ્યાર્થી મિત્રો એમ લખતા હતા, 1 લીટર દ્રાવણમાં, 1 લીટર એટલે 1000 ml. તો 1000 ml દ્રાવણ, સમજો ખાલી ભેદ માત્ર જાણ માટે, 1000 ml દ્રાવણ. તો એ 1000 ml દ્રાવણ, એમાં દ્રાવ્ય પણ આવી ગયો
અને દ્રાવક પણ આવી ગયો. આ બેયનો સરવાળો 1000 થાય. બેયનો સરવાળો 1000 એટલે આ તમે 56 લેશો દ્રાવ્ય, બરાબર, અને દ્રાવક એ બેયનો સરવાળો ટોટલ 1000 થવો જોઈએ, બરાબર. આ યાદ રાખજો. તો આ તમારે લેવો હોય તો લઈ શકો 944. આ ઉમેરશો 56 એટલે 1000 થશે, જ્યારે આમાં 1056 થશે. ટૂંકમાં કહેવાનો તાત્પર્ય એવો છે, એક મોલલ હોય તો દ્રાવક અને દ્રાવ્યનું વજન એ 1000 કરતાં વધી જશે, અને મોલ ર હોય મોલારિટી તો એ 1000 થશે બેનો સરવાળો. હવે આપણે આગળ વાત કરીએ. મોલાલિટીની વ્યાખ્યા સમજાઈ ગઈ હશે. 1000 ગ્રામ દ્રાવકમાં પદાર્થના અણુભાર જેટલા વજનને ઓગાળતા બનતા દ્રાવણને 1 મોલલ દ્રાવણ કહે છે. ચાલો હવે મોલાલિટીનું આપણે સૂત્ર લખવું છે. તો ચાલો મોલાલિટીનું સૂત્ર. મોલારિટીનું આવડે છે? મોલારિટીનું તો કે હા, એમાં એક જ જગ્યાએ ચેન્જ કરવાનું. આ મોલારિટીમાં આ લીટર એટલે દ્રાવણનું કદ લખતા હતા. દ્રાવણનું કદ મિલીમાં, એની જગ્યાએ આ શું છે ભાઈ? આ શું છે? દ્રાવક. પણ અહીંયા ગ્રામ છે. ગ્રામ એટલે કદનું એકમ કે વજન? તો કે વજનનું. તો આના માટે આવે દ્રાવકનું વજન. હજી બોલું, આના માટે આવે દ્રાવકનું વજન. યાદ રાખજો. તો મોલાલિટીનું સૂત્ર લખીએ તો મોલાલિટી બરાબર 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન ગ્રામમાં છેદમાં દ્રાવ્યનું અણુભાર એને ગુણ્યા દ્રાવકનું વજન. દ્રાવકનું વજન કેમાં? તો કે ગ્રામમાં. જો આ કિલોગ્રામમાં આપ્યું હોય તો ગ્રામ કરવાના. આ કિલોગ્રામમાં રાખ્યું તો અહીંયા 1000 કાઢી નાખજો. હવે આ સૂત્ર છે બન્યું, એને આધારિત એકાદા બે દાખલા ગણીએ. ફરીથી મોલાલિટી સમજાવું છું. 1 મોલલ NaOH બનાવવું તો શું કરવાનું? તો કે 1000 ગ્રામ દ્રાવક લેવાનું, એટલે કે પાણી 1000 ગ્રામ, અને એમાં અણુભાર 40 ગ્રામ નાખવાનો. તો NaOH નો છે અણુભાર, એટલે તો એ જે બન્યું 1040, એ દ્રાવણને 1 મોલલ NaOH. હવે તમારો પ્રશ્ન, સાહેબ પાણીની તો પ્રવાહી છે, પણ પાણીને 1000 ગ્રામ પાણી ન બોલાય, 1000 મિલી પાણી બોલાય. છોકરો બોલાય. કારણ કહું, પાણીની ઘનતા છે ને 1 છે, બરાબર. એટલા માટે ઓનલી ફોર પાણી માટે જ, કારણ કે ઘનતા બરાબર સૂત્ર આવશે દળ ભાગ્યા કદ, એટલે પાણી માટે જ જેટલા ગ્રામ હોય એટલા મિલી તમે કહી શકશો. ઓકે, હવે આને આધારિત આપણે વ્યાખ્યા ભણ્યા, સૂત્ર ભણ્યા. હવે એકાદા બે દાખલા ભણીએ. આપણને એમ કીધું છે કે 400 ગ્રામ પાણીમાં 15 ગ્રામ યુરિયા ઉગાડતા બનતા દ્રાવણની મોલાલિટી ગણો. બરાબર. હાલો અહીં 500 લખી નાખીએ, એટલે સાદુરૂપ આપતા સરળતા પડે. 500 ગ્રામ પાણીમાં 15 ગ્રામ યુરિયા ઉગાડતા બનતા દ્રાવણની મોલાલિટી ગણો. તો મોલાલિટી ગણવાની, તો મોલાલિટીનું સૂત્ર તો કે અહીંયા મૂકીએ. મોલાલિટી બરાબર 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન, તો કે ગ્રામમાં છેદમાં દ્રાવ્યનો અણુભાર એને ગુણ્યા દ્રાવકનું વજન આ ગ્રામમાં. ચાલો હવે સાદુરૂપ આપો. આ 1000 ના 1000. વિદ્યાર્થી મિત્રો, દ્રાવ્યનું વજન કેટલું છે? તો કે 15 ગ્રામ. હજી બોલું, ઓછું હોય એ દ્રાવ્ય અને વધુ હોય એ દ્રાવક. તો આ 15 ગ્રામ છે, 15 ગ્રામ એટલે એ દ્રાવ્ય થશે, અને આ વધારે છે, વધારે એટલે એ દ્રાવક થશે. આ ખાસ યાદ રાખજો. દ્રાવણમાં જેનું પ્રમાણ ઓછું એ દ્રાવ્ય, અને જેનું પ્રમાણ વધુ એ દ્રાવક. ચાલો હવે સાદુરૂપ આપીએ. તો દ્રાવ્યનું વજન 15, દ્રાવ્યનો અણુભાર કોણ કયો પદાર્થ છે ભાઈ?
યુરિયા મેં પહેલા દિવસે તમને યાદ રાખવાના કીધા હતા. યુરિયાનો અણુભાર 60, હજી યાદ દેવડાવું. HClનો 36.5, H2SO4 98, HNO3 63, KOH 56, NaOH 40. પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ 3 ને 2 5, અને બીજા 3 યાદ રાખવાના કીધા હતા. એક યુરિયા, ગ્લુકોઝ અને ખાંડ, અને ઈચ્છા થઈ તો પાણીનો અણુભાર 18, યુરિયાનો 60, ગ્લુકોઝનો 180 અને ખાંડનો 342. પહેલો લેક્ચર જોજો, યાદ કરજો. બરાબર. અહીંયા દ્રાવ્યનો અણુભાર છે તો યુરિયા છે 60, એને દ્રાવકનું વજન, દ્રાવક કેટલા છે ભાઈ? 500. હાલો સાદુરૂપ આપો. આ 500, આ 2, આ 15, 60, અને આ 2 એટલે 1/2 એટલે 0.5 મોલલ આવ્યું. આ તમારો વિદ્યાર્થી મિત્રો જવાબ આવ્યો. આ રીતે તમે એના દાખલા ગણી શકો. હજી એકાદો દાખલો નાનો એવો ગણી લઈએ તો ધ્યાન આપજો. આ બાજુ 250 ગ્રામ પાણીમાં ધ્યાન 90 ગ્રામ ગ્લુકોઝ ઓગાળતા બનતા દ્રાવણની મોલાલિટી ગણો. ચાલો ધ્યાન. હવે મોલાલિટી ગણવાની છે. પહેલાં બે કિંમત આપી જો. મોલાલિટી માટે દ્રાવ્યનું વજન અને દ્રાવકનું વજન હોવું જરૂરી છે. તો ધ્યાન, આ 90 છે ને 250 ગ્રામ છે. તો જે ઓછું હોય તો કે દ્રાવ્ય 90, વધુ હોય તો કે દ્રાવક 250 ગ્રામ. ઓકે. હવે મોલાલિટીનું સૂત્ર મૂકીએ. મોલાલિટી બરાબર 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન, ગામમાં નહીં ગ્રામમાં, છેદમાં દ્રાવ્યનો અણુભાર, એને ગુણ્યા દ્રાવકનું વજન. આ 1000 ગુણ્યા દ્રાવ્યનું વજન. કોનું પ્રમાણ ઓછું છે ભાઈ? દ્રાવ્યનું. તો કે કયું? તો કે 90. હવે અહીંયા ગ્લુકોઝ છે, દ્રાવ્યનો અણુભાર લેવાનો ભાઈ. ગ્લુકોઝ 180, યાદ રાખો. દ્રાવક 250 ગ્રામ. આનો જવાબ સદરૂપ આપીએ, આ 2 આવશે. આ 250 ગુણ્યા 4, 4/2 એટલે આ 2 મોલ. તમારે સીધા કેલ્સીમાં પણ તમે જવાબનું સાદરૂપ આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એકદમ સહેલામાં સહેલા દાખલા મોલાલિટીના તમને પૂછી શકે. હમણાં હું તમને 5 દાખલા ગણવા આપું છું. બરાબર. એક વખત નજર કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, હવે મેં જે તમને મોલાલિટીના 2 દાખલા ગણાવ્યા એ આધારિત તમને હું 5 દાખલા ગણવા આપું છું. પહેલો દાખલો જો. 750 ગ્રામ પાણીમાં 3.42 ગ્રામ ખાંડ ઓગાળતા બનતા દ્રાવણની મોલાલિટી. હજી બોલું, જેનું પ્રમાણ ઓછું એ દ્રાવ્ય અને જેનું પ્રમાણ વધુ એ દ્રાવક. એ જ રીતે બીજો દાખલો જો. 1200 ગ્રામ પાણીમાં 20 ગ્રામ KOH ઓગાળતા બનતા દ્રાવણની મોલાલિટી ગણો. ત્રીજો, 600 ગ્રામ પાણીમાં 6 ગ્રામ યુરિયા ઓગાળતા બનતા દ્રાવણની મોલાલિટી ગણો. ચોથામાં વિશેષતા શું છે? 1.2 કિલોગ્રામ પાણીમાં 18 ગ્રામ ગ્લુકોઝ ઓગાળતા બનતા દ્રાવણની મોલાલિટી ગણો. પણ ખાસ ધ્યાન, આ કિલોગ્રામમાં છે, એને ગ્રામમાં ફેરવજો. બરાબર. 1.2 કિગ્રા તો 1000 ગ્રામ કરજો. અને 500 ગ્રામ પાણીમાં ખાસ ધ્યાન 0.4 ગ્રામ છે, ત્યાં હું અહીંયા કિલોગ્રામ લખી નાખું. ચાલો, 0.4 કિલોગ્રામ. આ યાદ રાખજો. NaOH ઓગાળતા બનતા દ્રાવણની મોલાલિટી ગણો. નજર કરી લેજો અને આ દાખલા ગણીને રાખજો. આગળનું આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરશું.